ધાનેરા વિસ્તારમાં કેટલીક સેવાભાવી સંસ્થાઓ હજારો લોકોને જમાડવાના દાવા કરી રહી છે ત્યારે ધાનેરા તાલુકાના થાવર ગામે રહેતા 60 જેટલા વાદી પરિવારના 300 જેટલા લોકો જમવા માટે તડપી રહ્યા છે। જોઈએ અમારો એક વિશેષ અહેવાલ, ક્યારે મળશે ભૂખ્યાને ભોજન। ખાલી વાસણો, ઠંડા ચૂલા, વાસણો લઈ જમવાની રાહ જોઈને બેઠેલા તેમજ જમવા માટે વલખા મારતા પરિવાર, આ તમામ દ્રશ્યો છે ધાનેરા તાલુકાના થાવર ગામના। ધાનેરા તાલુકાના થાવર ગામે આરટીઓ ચેકપોસ્ટ પાસે રાધનપુરથી 50 જેટલા પરિવાર જે મજૂરી અર્થે ધાનેરા આવ્યા હતા, જ્યારે લોકડાઉન ન હતું ત્યારે તે વિવિધ મજૂરી કરી તેમજ ભીખ માંગી પોતાનું અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હતા। પરંતુ કોરોના વાયરસને લઈને સમગ્ર દેશને લોકડાઉન કરી દેતા આ લોકોની હાલત ક્યાંક ને ક્યાંક કફોડી બની હતી, તો બીજી તરફ આ દ્વારા લોકોને 5-7 કિલો જેટલું અનાજ આપવામાં આવ્યું છે। પરંતુ જ્યારથી બીજા તબક્કાનું લોકડાઉન શરૂ થયું છે ત્યારથી આ લોકોને કોઈ જ જમવાની વ્યવસ્થા ન મળતા આ તમામ પરિવારો ખાવા માટે વલખા મારી રહ્યા છે। તો હવે તમે પણ સાંભળો આ પરિવારની વેદના। ધાનેરા વિસ્તારમાં કેટલીક સેવાભાવી સંસ્થાઓ જે દાવા કરી રહી છે કે તે લોકો દરરોજ હજારો લોકોને જમાડે છે, ત્યારે આજે અમારી ટીમ રાત્રિના સમયે રિયાલિટી ચેક કરવા નીકળી ત્યારે રસ્તામાં આ 50 જેટલા પરિવારો મળ્યા, જે પરિવારો જમવાની રાહ જોઈને બેઠા હતા। ત્યારે આ તમામ પરિવારોએ જમવાની વ્યવસ્થા કરી આપો તેવી માંગણી કરી, ત્યારે સમગ્ર ઘટનાને લઈ અમારી ટીમે પણ આ પરિવાર સુધી ભોજન પહોંચે તે માટે રાત્રિના સમયે સેવાભાવી સંસ્થાઓ તેમજ સ્થાનિક તંત્રને પણ સંપર્ક કર્યો। બીજા દિવસે સમગ્ર ઘટનાને લઈ ધાનેરા એસડીએમ યોગેશભાઈ ઠક્કરને આ બાબતની અમારી ટીમ જાણ કરતા એસડીએમ શ્રી તમામ લોકો સુધી કીટ પહોંચાડવાની ખાતરી આપી છે, ત્યારે ધાનેરામાં સેવાભાવી સંસ્થાઓ તેમજ પોતે કીટ આપવાની વાત કરી આશ્વાસન આપી છે। ત્યારે હવે જોવાનું એ રહે છે કે આ લોકો સુધી મસમોટો દાવો કરતા સંગઠનો ભોજન પહોંચાડે છે કે પછી સ્વતંત્ર પહોંચાડે છે, તે તો સમય જ બતાવશે। સુરેશ કલ્ચર, જેડેસ ટીવી, બનાસકાંઠા। ભૂખે મરે છે, કેટલા પરજા બાપુ ભૂખે મરે છે, કોઈ માને સહાયરો દિયો સાહેબ, તમને ખાવાનું મળે, ખાવાનું મળે, વસ્તુ કોઈ તેલ છે, કોઈ ખાંડ છે, એવી બધે મરીએ છે ભૂખે બાપુ। આજે ખાધું, આજ શું ખાઈએ, હા 5 કિલો હતા તે થોડો થોડો ખાધો, છોકરા ખાધો, નમે ખાધો થોડો થોડો, શું કરીએ, કોઈ ખાવાનું આપવા આવે તમને, કોઈ નથી આવતા સાહેબ, જાણવા મળ્યો છે થાવરમાં જે અમુક 50 કુટુંબ છે એમને રાશનની ઉપલબ્ધિ ન હોવા અંગેની, તો આજે તપાસ કરી અને તેમને તમામ સુવિધાઓ તાત્કાલિક મળે એ હું સમજ છું।